તો વિદ્યાર્થી મિત્રો આપણે ધોરણ 9 ની અંદર આપણા ગણિત વિષયની જે ચેપ્ટર પહેલું છે સંખ્યા પદ્ધતિ એનાથી આપણે આપણા અભ્યાસક્રમની શરૂઆત કરી. આની અંદર આપણે જોયું કે સંખ્યા ગણો અલગ અલગ પ્રકારના સંખ્યા ગણો સંખ્યા ગણો એટલે સંખ્યાના સમૂહોને દર્શાવતી વસ્તુ કે જ્યાં અલગ અલગ પ્રકારની જે સંખ્યાઓ છે એ સંખ્યાઓ છે એનો એક જથ્થો એનો એક સમૂહ એને દર્શાવતું હોય એને સંખ્યા ગણ કહેવાય. અને આવા સંખ્યા ગણની અંદર આપણે n w z અને q n છે એને આપણે વાત કરી હતી પ્રાકૃતિક સંખ્યા ગણ, w એટલે પૂર્ણ સંખ્યા ગણ, z એટલે પૂર્ણાંક સંખ્યા ગણ, અને q એટલે સમય સંખ્યા ગણ. ત્યાર પછીનો એક આવે છે વાસ્તવિક સંખ્યા ગણ r, જેનું આપણે આગળ ઉપર અભ્યાસ કરવાના છે. આમ તો કરી ગયા છીએ, પણ અસમય હોય એવી સંખ્યાઓ થી બનતો સમય અને અસમય બંનેથી બનતો ગણ એટલે વાસ્તવિક સંખ્યાઓનો ગણ જેને r તરીકે ઓળખાય એની ચર્ચા આપણે પછી કરવાની છે. અહીંયા આપણે જે વાત કરી હતી એની અંદર n એટલે પ્રાકૃતિક સંખ્યા ગણ. તો કે પ્રાકૃતિક સંખ્યા ગણની અંદર સભ્યો ક્યાંથી? તો કે પ્રાકૃતિક સંખ્યાઓ ગણતરીની સંખ્યાઓ 1 2 3 4 5 અનંત સુધી. એટલે મોટામાં મોટી પ્રાકૃતિક સંખ્યા કઈ? તો એના વિશે આપણે કોઈ ચોક્કસ જવાબ આપી શકતા નથી, પણ નાનામાં નાની પ્રાકૃતિક સંખ્યા તો કે 1 થી નાની સંખ્યા આપણે જાણીએ છીએ સંખ્યા ગણની અંદર, પણ પ્રાકૃતિક સંખ્યા ગણ એની અંદર શૂન્યનો સમાવેશ છે થતો નથી. તો આ શૂન્યને ઉમેરીએ આ ગણના સભ્યો જ્યાં 1 2 3 4 5 6 જે અનંત સુધી છે, આની અંદર આપણે છે એક શૂન્યને ઉમેરીએ 1 2 3, તો આનાથી બનતો ગણ છે એને પૂર્ણ સંખ્યા ગણ કહેવાય. એનો અર્થ એવો થયો કે શૂન્ય છે એ પૂર્ણ સંખ્યા છે. હવે યાદ રાખજો કે શૂન્ય છે એ પૂર્ણ સંખ્યા છે. બરાબર છે? પ્રાકૃતિક સંખ્યા પછી પૂર્ણ સંખ્યા, આ બંનેની અંદર અહીંયા ગણતરીની સંખ્યાઓ એટલે કે પ્રાકૃતિક સંખ્યાઓ આવી, શૂન્યનો તો ઉમેરો એટલે ગણનું નામ ફરી ગયું w પૂર્ણ સંખ્યા ગણ. હજી આની અંદર ઋણ સંખ્યાઓનું અસ્તિત્વ અથવા ઋણ સંખ્યાઓ વિશેની આપણે વાત કરી નથી, કારણ કે કોઈ પણ પૂર્ણાંક હોય તો એના ઋણ પૂર્ણાંકનું પણ અસ્તિત્વ હોય. એટલે કે કોઈ પણ સંખ્યાની વિરોધી સંખ્યાનું પણ અસ્તિત્વ હોય. દાખલા તરીકે 1 છે તો એની વિરોધી સંખ્યા -1, 2 છે તો એની વિરોધી સંખ્યા -2, 3 છે તો એની વિરોધી સંખ્યા -3. તો આવી કોઈ વિરોધી સંખ્યા, તો બીજા અર્થમાં શબ્દોમાં કહીએ તો ઋણ સંખ્યાઓનું અસ્તિત્વ w માં દર્શાવેલું નહોતું, તો એની સાથેનું જે સંખ્યા ગણ છે એને આપણે કહીએ પૂર્ણાંક સંખ્યા ગણ. અહીંયા સુધી તો હતું 0 1 2 3 અનંત સુધી. અહીંયા છે આ બાજુ વધારાની સંખ્યા કઈ આવી? તો કે આ જે પ્રાકૃતિક સંખ્યાઓ અથવા પૂર્ણ સંખ્યાઓ હતી એની ઋણ સંખ્યા એટલે કે વિરોધી સંખ્યાના અસ્તિત્વ સાથેની વાત પણ આપણે કરી. આ ગણ વિશેની જાણકારી તમારી પાસે છે, પણ અહીંયા થોડું તમને એટલા માટે આનું રિવિઝન કરાવું કે આને લઈને વિધાનો ખરા છે કે ખોટા, અથવા તો એને લગતી ખાલી જગ્યા અથવા વિકલ્પની અંદર આ જે પ્રશ્ન છે અથવા તો આ જે બેઝિક માહિતી છે એને લઈને પ્રશ્ન પૂછી શકે
શકાય. બરાબર, એની ચર્ચા આપણે હમણાં આગળ કરશું. પણ એટલા માટે કે દરેક ગણની અંદર કયા કયા સભ્યો આવે છે તો આપણને ખ્યાલ આવે કે ભાઈ આ સભ્યો આની અંદર આવે છે તો આ ગણ છે એ આખો ગણ બીજા ગણમાં સમાય છે કે નહીં, અથવા તો એવું છે કે આ સંખ્યા છે એ આ ગણમાં આવે કે નહીં, અથવા આવે છે, વિધાન ખરું કે ખોટું. તો આવા પ્રકારના પ્રશ્નો જેની ચર્ચા સ્વાધ્યાયમાં થશે તો એના માટે આ બેઝિક વસ્તુ તમે બરોબર સમજી લ્યો. આગળના ધોરણમાં પણ આ વસ્તુ આવતી હતી સંખ્યા ગણ, પણ છતાં થોડું આપણે વિશેષ સ્પષ્ટતાપૂર્વક એનું અહીંયા રિવિઝન કરીએ છીએ. તો જુઓ, અહીંયા માત્ર 0 સિવાયની પ્રાકૃતિક ગણતરીની સંખ્યાઓ આવતી હતી, સંખ્યા ગણ n નેચરલ નંબર્સ. પછી તો કે એમાં માત્ર શૂન્ય, એટલે શૂન્ય છે એ પૂર્ણ સંખ્યા છે, એના અસ્તિત્વની વાત કરી. એને આપણે કીધું હોલ નંબર પૂર્ણ સંખ્યા ગણ. ત્યાર પછી તો કે જ્યારે આ બધી ગણતરીની સંખ્યાઓની વિરોધી સંખ્યાના અસ્તિત્વની વાત કરીએ, એટલે કે ઋણ સંખ્યાઓની વાત કરતા હોઈએ તો એને આપણે કહીએ ઇન્ટીજર્સ, એટલે કે પૂર્ણાંક સંખ્યા ગણ. આમાં મોટામાં મોટી જેમ પૂર્ણ અથવા પ્રાકૃતિક સંખ્યા ન મળે એમ નાનામાં નાની પણ ન મળે. બરાબર છે, આમથી આમ જતા જઈએ એમ બધી સંખ્યાઓ નાની મળતી જાય, આમથી આમ જતા જઈએ એમ સંખ્યાઓ મોટી મળે. એટલે કે -3 છે એ -2 કરતા નાનો છે. બરાબર છે, -2 એ -1 કરતા નાનો છે, -1 0 કરતા નાનો છે. આ સાદી સમજણ છે, પણ ઘણી વખત આના પ્રશ્નોને થોડા એવા સહેલી રીતે ટ્વિસ્ટ કરીને પૂછતા હોય તો ઘણી વખત આપણા મગજમાં ન આવે અને વિદ્યાર્થીઓ ભૂલ કરતા હોય છે. ત્યાર પછી આની અંદર ધન સંખ્યાઓ આવી, શૂન્ય આવ્યું, ઋણ સંખ્યાઓ આવી. મતલબ કે અપૂર્ણાંક સંખ્યાઓનું આ ગણોમાં કે હજી આપણે ઉલ્લેખ કર્યો નથી. તો અપૂર્ણાંક સંખ્યાઓ ધન અને ઋણ પ્રાકૃતિક તો ખરી જ, શૂન્ય સાથેની પૂર્ણ પણ ખરી, વિરોધી સાથેની ઋણ પણ ખરી, પણ હજી એની અંદર ઘટે છે કોણ? તો કે અપૂર્ણાંક સંખ્યાઓ, ધન અપૂર્ણાંક અને ઋણ અપૂર્ણાંક. તો એ બધા જ સાથેનો બનતો ગણ છે એને કહેવાય સમમેય સંખ્યા ગણ, કે જેમાં બધી ધન સંખ્યા આવે, બધી જ ઋણ સંખ્યા આવે, 0 આવે, બધી અપૂર્ણાંકો આવે અને બધી પ્લસ અને ઋણ એટલે કે માઈનસ અપૂર્ણાંકો પણ આવે. એનો મતલબ કે આમ જેમ જતા જઈએ એમ ગણ મોટો થતો જાય. એનો મતલબ એવો કહી શકાય કે n ના બધા જ સભ્યો છે એ w માં સમાઈ જાય છે. અહીંયા નિશાની કરી છે, આને ગણની ભાષામાં ઉપગણ કહેવાય. c લખીએ છીએ એવો સંકેત અહીંયા દેખાય તમને, પણ એ સંકેત c નથી, એ છે ઉપગણ. ઉપગણ હોવું એટલે કે કોઈ અહીંયા ગણની વાત કરીએ છીએ, નહીંતર એક વસ્તુનું બીજી વસ્તુમાં સમાઈ જવું. બરાબર છે, તો અહીંયા એક ગણનું બીજા ગણમાં સમાઈ જવું એટલે કે આના બધા જ સભ્યોમાં આવી જતા હોય તો આનો ઉપગણ કહેવાય. એવી જ રીતે w ના બધા જ સભ્યો કેમાં આવી જાય છે? z માં, અને z ના બધા જ સભ્યો ક્યાં આવી જાય છે? q માં. એનો મતલબ કે n છે, w છે એ n થી મોટો છે, z છે એ w અને n બંનેથી મોટો છે, અને q એટલે કે સમય સંખ્યા ગણે z w અને n થી પણ મોટો ગણ છે. હવે વાત કરીએ કે ભાઈ q ના સભ્યો, તો એમાં n ના સભ્યો બધા આવી જાય. n ના સભ્યો ક્યાં છે? તો કે પ્રાકૃતિક સંખ્યા 1 2 3, તો એ બધા આમાં આવી જ જાય છે. પૂર્ણ સંખ્યા એટલે કે 0 સાથે તો એ પણ આવી જાય, અને z ના સભ્યો તો કે -0 અને પ્લસ તો એ પણ બધા આવી જાય. તો q છે એ આ બધા જ સભ્યોને સમાવતો ગણ છે. તો ઘણી વખત આના ઉપરથી છે કે આપણને એવા પ્રશ્ન પૂછતા હોય, બરાબર છે, કે ભાઈ દરેક પ્રાકૃતિક સંખ્યાઓ, શબ્દ બરાબર સાંભળજો, કે દરેક પ્રાકૃતિક સંખ્યાઓ સમય સંખ્યાઓ છે. દરેક પ્રાકૃતિક સંખ્યાઓ સમય સંખ્યા છે. વિધાન સાચું કે ખોટું? તો જુઓ, આપણે વાત કરી કે બધા જ પ્રાકૃતિક ગણના સભ્યો છે એ સમય સંખ્યા ગણના પણ સભ્યો છે જ. એનો અર્થ એવો થયો કે પ્રાકૃતિક સંખ્યાઓને પણ સમય સંખ્યાઓ કહેવાય. પણ એનાથી ઉલટું પૂછે કે બધી જ સમય સંખ્યાઓ પ્રાકૃતિક સંખ્યાઓ હોય કે ન હોય, અથવા તો એ વિધાન સાચું કે ખોટું? તો
આ વિધાન ખોટું થાય, કારણ કે સમયની અંદર છે એ પ્લસ સંખ્યાઓ આવે, માઈનસ આવે, 0 આવે, અપૂર્ણાંક પ્લસ આવે, માઈનસ આવે, તો સમયમાં બધું આવે, પણ n માં શું આવે તો કે માત્ર ધન સંખ્યાઓ જ આવે, તો બધી જ q ના સભ્યો છે n ના સભ્યો ન હોય. હા, n ના બધા સભ્યો q ના સભ્યો હોય, આવું પૂછે તો વિધાન સાચું, પણ ઊંધું પૂછે કે q ના બધા સભ્યો n ના સભ્યો છે અથવા બધી જ સમય સંખ્યાઓ પ્રાકૃતિક સંખ્યાઓ હોય તો વિધાન સાચું કે ખોટું? તો ખોટું. એવી રીતે બધી જ પૂર્ણ સંખ્યાઓ છે, પૂર્ણ સંખ્યા ગણ અલગ બતાવ્યો, વાત સાચી, પણ બધી જ પૂર્ણ સંખ્યાઓને સમય સંખ્યાઓ કહી શકાય, પણ બધી જ સમય સંખ્યાઓને પૂર્ણ સંખ્યા ગણમાં સમાવી શકાય નહીં. એવી જ રીતે બધી જ પૂર્ણાંક સંખ્યાઓ છે એના સભ્યો સમય સંખ્યાના સભ્યો છે, તો દરેક પૂર્ણાંકો સમય કહેવાય, દરેક સમય પૂર્ણાંક ન કહી શકાય. તો આને લઈને તમારી સ્પષ્ટતા એટલા માટે ક્લિયર કરી કે આને લઈને આપણને ખરા ખોટા અથવા ખાલી જગ્યાની અંદર છે એ આવા પ્રશ્ન પૂછી શકાય. બરાબર છે? પૂછે કે ભાઈ 0 છે એ પૂર્ણાંક સંખ્યા છે કે પ્રાકૃતિક સંખ્યા છે, તો અહીંયા જોવાનું કે ભાઈ 0 ક્યાં છે, તો કે પ્રાકૃતિક સંખ્યામાં 0 સંખ્યા ગણમાં 0 આવતો નથી, પણ પૂર્ણાંક ગણમાં તો કે 0 આવે છે, પૂર્ણ સંખ્યામાં આવે છે. તો 0 છે, 0 છે એ પૂર્ણ સંખ્યા છે, એને પૂર્ણાંક સંખ્યા પણ કહી શકાય, એને સમય સંખ્યા પણ કહી શકાય, પણ એને પ્રાકૃતિક સંખ્યા કહી શકાય નહીં. 1 છે તો એને પ્રાકૃતિક સંખ્યા કહેવાય, પૂર્ણ સંખ્યા કહેવાય, પૂર્ણાંક સંખ્યા કહેવાય, સમય સંખ્યા કહેવાય. સમય સંખ્યામાં તો બધું આવે, જે રીતે આપણે આપણા પૃથ્વીના અસ્તિત્વની વાત કરીએ, બ્રહ્માંડની વાત કરતા હોઈએ, તો બ્રહ્માંડની અંદર પૃથ્વી નામનો ગ્રહ પણ આવી જાય, એ ગ્રહની અંદર આવતા તમામ દેશો પણ આવી જાય, એ દેશોની અંદર આવતા છે એ અલગ અલગ રાજ્યો પણ આવી જાય, એની અંદર આવતા જિલ્લા, તાલુકા અને ગામડા. એનો મતલબ કે એક સર્વવ્યાપી સ્વરૂપમાં આપણે વાત કરતા હોય તો આપણે દરેક છે એ બ્રહ્માંડ જે છે એનો એક પૃથ્વી નામનો ગ્રહ છે એના સજીવો આવી જાય. બ્રહ્માંડની અંદર તો અસંખ્ય ગેલેક્સીઓ છે, પણ પૃથ્વી નામનો જે ગ્રહ છે એની જ્યારે આપણે આપણી વાત કરતા હોઈએ, આપણા તાલુકા, ગામ, દેશ, રાજ્યની, તો એ બધા જ છે એ બ્રહ્માંડની અંદર પૃથ્વી નામના ગ્રહની અંદર આવી જાય. પણ અમુક વસ્તુ એવી છે કે જે પૃથ્વી ગ્રહની બહાર છે, તો એને પૃથ્વી ગણની અંદર અથવા એની સભ્યની સંખ્યાઓમાં એને નિશ્ચિત ન કરી શકાય. બ્રહ્માંડમાં નિશ્ચિત થઈ શકે, ગેલેક્સીઓની અંદર આકાશગંગા ગેલેક્સીમાં થઈ શકે, પરંતુ એને પૃથ્વી અંદર ગણી શકાય નહીં. આને જેવી વાત છે. એટલે આ જે ગણો છે એના વિશેની પ્રાથમિક માહિતી તમે શીખી ગયા છો. તો આને લઈને હવે આ જે બાબતો છે તો ક્લિયર છે. પ્રાકૃતિક સંખ્યાઓ, પૂર્ણ સંખ્યાઓ, એના સરવાળા, બાદબાકી, ગુણાકાર, સંખ્યા પદ્ધતિઓ વિશે પણ આપણે શીખી ગયા છીએ, સંખ્યા રેખા વિશે પણ શીખી ગયા છીએ. હવે આપણે જે વાત કરીએ છીએ અત્યારે ખાસ અહીંયા ધોરણ 9 ની અંદર એ સમય સંખ્યાઓની આપણે છે વાત કરવાની છે કે ભાઈ સમય સંખ્યા તો સમય સંખ્યા કેવી હોય, સમય સંખ્યાનું સ્વરૂપ કેવું હોય, કોઈ પણ બે સંખ્યા વચ્ચેની સમય સંખ્યાઓ કેવી રીતે શોધી શકાય, એને સંખ્યાઓને છે એ સંખ્યા રેખા ઉપર કેવી રીતે દર્શાવી શકાય, ભૌમિતિક રીતે કેવી રીતે દર્શાવી શકાય, એને અને એની આગળના જે મુદ્દાઓ છે એ મુદ્દાઓને લઈને અહીંયા આપણે અભ્યાસ કરવાનો છે. અહીંયા આપણી જે કઈ વાત હતી એ બેઝિક હતી, એટલા માટે મેં તમને અહીંયા થોડું વિશેષ સમજણ આપી કે આના સભ્ય અને સભ્ય સંખ્યા વિશે, કે કયા ગણની અંદર કયા સભ્યો આવે છે, એને તમે થોડું છે એ વ્યવસ્થિત રીતે રિવિઝન કરી લ્યો. તો આને લગતા જે કઈ પ્રશ્ન ખરા ખોટા ખાલી જગ્યાના હોય તો તમે એને આરામથી એના જવાબો આપી શકો. હવે આપણે એનાથી આગળ વાત કરીએ સમય સંખ્યાની. તો સમય સંખ્યા કોને કહેવાય? તો કે એ પણ એક સંખ્યા જ છે. સમય સંખ્યા છે એ પણ એક સમય સંખ્યા જ છે. પણ ત્યાં શું છે તો કે એક આવી શરત છે કે કોઈ પણ સંખ્યા કે જેને a છેદમાં b, અથવા તો અહીંયા તમે બીજા શબ્દો પણ વાપરી શકો, કોઈ જગ્યાએ કોઈ p ના છેદમાં q અથવા r ના છેદમાં s, તો એ માત્ર
ભાષા છે. તો a અને b આનો સાદો અર્થ કે એનો અંશ અને એનો છેદ. તો કોઈ પણ સંખ્યા કે જેને અંશ અને છેદ સ્વરૂપમાં દર્શાવી શકાય. હવે અહીંયા છે એક બીજી શરત આપેલી છે કે b ≠ 0, એટલે કે છેદ ક્યારેય શૂન્ય હોઈ શકે નહીં. છેદ છે એ શૂન્ય ન હોય, અને છેદ જો શૂન્ય હોય તો એનો આપણે જવાબ ગણિતમાં ઇન્ફાઇનાઇટ એટલે કે અનંત તરીકે બતાવીએ છીએ કે જો છેદ શૂન્ય હોય તો એનો એકમાત્ર જવાબ અનંત. મતલબ આપણે એના વિશે કંઈ જાણતા નથી. ત્યારે છેદમાં શૂન્ય હોય ત્યારે. તો સમય સંખ્યાની આપણે જ્યારે વાત કરીએ છીએ ત્યારે આપણને એવા બે પૂર્ણાંકો મળે a અને b કે જ્યાં b છે એ શૂન્યેતર પૂર્ણાંક એટલે શૂન્ય સિવાયનો કોઈ પૂર્ણાંક હોય. તો કોઈ પણ સંખ્યા કે જેને આ સ્વરૂપમાં દર્શાવી શકાતી હોય તેને સમય સંખ્યા કહેવાય, અને આ સ્વરૂપમાં ન દર્શાવી શકાતી હોય એને અસમય સંખ્યા કહેવાય. તો સમય સંખ્યા અને અસમય સંખ્યા, મેં હમણાં આગળ વાત કરી હતી કે વાસ્તવિક સંખ્યા ગણ r તો સમય સંખ્યા અને અસમય સંખ્યા બંને ભેગી થાય એટલે એનો મતલબ કે એની અંદરથી હવે કોઈ સંખ્યાઓ બાબતમાં કંઈ બાકી જ ન રહે. પૂર્ણ પણ આવી ગઈ, પ્રાકૃતિક આવી ગઈ, પૂર્ણાંક આવી ગઈ, સમય આવી ગઈ, અસમય આવી ગઈ. તો આવો જે સંખ્યા ગણ મળે એને વાસ્તવિક સંખ્યા ગણ r, જેનો સંકેત છે r વડે ઓળખવામાં આવે છે. એના વિશે વિગતવાર ચર્ચાઓ આગળ પછી અભ્યાસક્રમમાં આવે છે. 10મા ધોરણમાં પણ વાસ્તવિક સંખ્યાઓનું ચેપ્ટર આવશે. અહીંયા પણ જે એની જરૂરિયાત ઊભી થતી જશે એમ આપણે એના વિશે થોડી બાબતોની ચોખવટ કરતા જશું. અત્યારે આપણે યાદ રાખીએ કે સમય સંખ્યા અને અસમય સંખ્યા બંને મળી અને જે ગણ બને છે સંખ્યાઓનો એને વાસ્તવિક સંખ્યા ગણ r કહેવાય. સમય સંખ્યા કોને કહેવાય એના વિશે પણ આગળની ચર્ચાઓ સમયાંતરે જ્યાં આવશે ત્યાં કરશું. અત્યારે આપણે વાત કરીએ છીએ કે સમય સંખ્યા કોને કહેવાય. તો સમય સંખ્યા એટલે સીધી જ વાત છે કે જેને a છેદમાં b અંશ છેદમાં અંશ અને છેદ બંને સ્વરૂપ હોય. દાખલા તરીકે આપણે એમ કહીએ 3, આને તમે ક્યાં મૂકશો 3 ને? તો સ્વાભાવિક પ્રશ્ન થાય સાહેબ આ પ્રાકૃતિક સંખ્યા છે એટલે n માં મૂકી શકાય. ઓકે, આ પૂર્ણ સંખ્યા છે એટલે એને z માં પણ મૂકી શકાય. તો આપણે પહેલા ચોખવટ કરી કે n નો સભ્ય હોય z નો સભ્ય હોય જ. અચ્છા, આ પૂર્ણાંક સંખ્યા પણ છે એનો મતલબ કે આ z નો પણ સભ્ય છે. તો આપણે એ પણ વાત કરી કે ભાઈ w નો દરેક સભ્ય z નો સભ્ય છે. અચ્છા, n નો સભ્ય છે, w નો સભ્ય છે, z નો સભ્ય છે, એટલે કે પ્રાકૃતિક નો છે, પૂર્ણનો છે, પૂર્ણાંકનો છે, સમયનો પણ છે. તમે એમ કહો સાહેબ વાત આપણે એ કરી કે એના છેદમાં b અંશ છેદ સ્વરૂપે દર્શાવી શકાય એને સમય સંખ્યા કહેવાય. તો અહીંયા છેદ તો છે નહીં, તો હું આને આમ લખું તો આમાં શું ફેર પડ્યો? આમાં શું ફેર પડ્યો કે 3 સંખ્યા હતી અને બે છેદમાં 1 મૂકી. તો આપણે સંખ્યાઓના જે નિયમો બન્યા હતા એની અંદર વાત કરી હતી કે 1 છે 1 એ ગુણાકાર અને ભાગાકાર માટેની તટસ્થ સંખ્યા છે. એક બીજો પણ સંખ્યાઓનો ગુણધર્મ શીખી ગયા હતા. સરવાળા અને બાદબાકી માટે કઈ તટસ્થ સંખ્યા? તો કે 0. કોઈ પણ સંખ્યામાંથી 0 બાદ કરો કે 0 ઉમેરો પરિણામમાં કોઈ ફેર પડતો નથી. એવી જ રીતે કોઈ પણ સંખ્યાને 1 વડે ગુણો કે 1 વડે ભાગો પરિણામમાં કે સંખ્યામાં કોઈ ફેર થતો નથી. એટલે આપણે એક એવી રીત અપનાવી કે ગુણાકારમાં અને ભાગાકારમાં 1 દર્શાવતા નથી. એવી જ રીતે સરવાળા અને બાદબાકીમાં જ્યાં 0 હોય તો આપણે પ્લસ માઈનસ 0 કરતા નથી, કારણ કે એ આપણે જાણીએ છીએ આ નિયમ મુજબ. એનો મતલબ કે 3 ને 3 તરીકે જ લખતા શીખ્યા છીએ. એનો અર્થ એવો નથી કે એના છેદમાં કંઈ નથી, એના છેદમાં 1 છે. 3 નો મતલબ 3 છે, આને આમ પણ લખી શકાય. 3 1 3 આપણને ખબર છે. એનો મતલબ કે ગુણાકારમાં અને ભાગાકારમાં 1 લખી શકાય, કારણ કે 1 છે એ ગુણાકાર અને ભાગાકારની તટસ્થ સંખ્યા છે. પણ આપણી લખવાની રીત છે કે ખોટું લાંબુ કરવાનો પ્રશ્ન ઉભો સ્થિત કરવો નહીં, ટૂંકું થતું હોય ત્યાં. તો દર વખતે આપણે એને દર્શાવતા નથી. એનો અર્થ એ નથી કે આના છેદમાં 1 નથી. તો હવે તમે જુઓ
a અને છેદમાં b. તો હવે તો આપણે કહી શકીએ કે 3 છે એ સમય છે કે નહીં? તો કે છે. 3 છે એ સમય છે. બરાબર છે. એવી જ રીતે હું એમ કહું 0/5. બીજી એક સ્પષ્ટતા કરી દઉં કે 0/કંઈ પણ એટલે શું આવે? તો કે 0 આવે. મેં તમને આમ પૂછ્યું હોત કે 0 છે એ સમય સંખ્યા છે, તમે કહો કે સાહેબ 0 તો પૂર્ણ સંખ્યા છે, પૂર્ણાંકમાં આવે, સમયમાં કેવી રીતે આવે? આ 0 ને મેં આમ લખ્યું 0/5. આનો જવાબ થાય 0. તો હવે કયો કે આ a છેદમાં b સ્વરૂપ છે કે નહીં? b પણ 0 નથી, છેદ છે એ 0 નથી. તો આ 0 ને છે એ સમય સંખ્યા કહી શકાય કે ન કહી શકાય? તો કે કહી શકાય. કહેવાનો અર્થ એ છે કે કોઈ પણ સંખ્યા જે પૂર્ણ અથવા પૂર્ણાંક લખીએ છીએ 1 2 3 4 5 ગણતરીમાં, એમાં આપણે છેદ તરીકે એક લખતા નથી, અથવા તો 0 છે એના છેદમાં કંઈ પણ લખીતા નથી. લખી શકાય સમજવા માટે. તો આ બંનેના આધારે આપણે એવું કહી શકીએ કે આ પણ સમય સંખ્યા છે અને 0 છે એ પણ સમય સંખ્યા છે. ઘણી વખત આવા મેં તમને કીધું ને કે ટૂંકા પ્રશ્ન કે ખરા ખોટામાં પૂછે તો આપણી બેઝિક કન્સેપ્ટ ક્લિયર ન હોય તો આપણે કે 0 સમય સંખ્યામાં ક્યાં આવે? એમાં તો અંશ છેદ જેવું છે નહીં. 3 માં ક્યાં છેદ છે? પણ નીચે 1 લખી શકાય. તો આ બેઝિક વસ્તુ છે. તો આપણે આ વાત સમય સંખ્યાની કરીએ છીએ કે સમય સંખ્યા કોને કહેવાય? કે જ્યાં અંશ અને છેદ આવું સ્વરૂપ દર્શાવી શકાય, અંશ અને છેદના સ્વરૂપમાં લખાવી શકાય, પણ શરત એટલી છે કે છેદ શૂન્ય હોવો જોઈએ નહીં. એટલે કે શૂન્યતર સિવાયનો કોઈ છેદ હોય અને જે સંખ્યાને a છેદમાં b એટલે કે અંશ છેદમાં અંશના નીચે છેદ સ્વરૂપમાં લખી શકાય, આ દરેકને સમય કહેવાય. તો હવે યાદ રાખજો કે પ્રાકૃતિક સંખ્યા ગણની અંદર જે સભ્યો આપણે લખ્યા હતા 1 2 3, તો આને પણ 1/1 2/1 3/1 લખી શકાય. એનો મતલબ આ બધા પણ સમય સંખ્યાઓ છે. એવી રીતે બધી પૂર્ણ સંખ્યાઓ સમય સંખ્યા છે, બધી પૂર્ણાંક સંખ્યાઓ પણ સમય સંખ્યા છે. પણ મેં કીધું ને કે ઊંધું પૂછે કે બધી સમય સંખ્યા તો પૂર્ણાંક નથી, પૂર્ણ નથી, પ્રાકૃતિક નથી. પણ બધી પ્રાકૃતિક પૂર્ણ અને પૂર્ણાંક કેવી છે? સમય છે. તો આ બેઝિક વાત. હવે જે વાત કરવાની છે કે બે સમય સંખ્યાઓ વચ્ચે આવતી સમય સંખ્યાઓ શોધો. આવો આપણો જે આ પ્રકરણનો મુદ્દો છે એના વિશે આપણે હવે ચર્ચા કરવાના છીએ, જે આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે એની ચર્ચા કરશું. તો આ બધી બાબતો જે બેઝિક છે, જે તમને 7મા 8મામાં પણ શીખવાડી છે, એને બરોબર જોઈ લેજો. નેક્સ્ટ લેક્ચરમાં આપણે આની ચર્ચા કરશું.